ગૂગલ આ એક એવી વેબસાઇટ છે કે જે દરેક લોકો યુઝ કરતા હોય છે। મિત્રો, કોઈપણ વ્યક્તિને કોઈપણ પ્રકારની માહિતી વિશે જાણકારી મેળવવી હોય તો એના મોઢા ઉપર ફક્ત એક જ વેબસાઇટનું નામ આવશે, એ છે ગૂગલ। ગૂગલે એક સરસ સુવિધાની શરૂઆત કરી છે, એના વિશેની હું તમને આ વિડીયોમાં વાત કરવાનો છું। તો મિત્રો, મારું નામ છે પ્રિંકેશ લિંબાચિયા। મારી યુટ્યુબ ચેનલને લાઈક કરશો, શેર કરશો અને કોમેન્ટ જરૂર કરશો। મિત્રો, જો તમે આ વિડીયોમાં નવા હો તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરશો। તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ। મિત્રો, આધાર કાર્ડ જે ખરું એ આપણે ગૂગલથી કઈ રીતે ડાઉનલોડ કરી શકાય એ આપણે પ્રેક્ટિકલ જોઈએ। તો મિત્રો, આપણે ક્રોમ બ્રાઉઝરનો ઉપયોગ કરીશું। મિત્રો, તમે કોઈપણ બ્રાઉઝરનો ઉપયોગ કરી શકો છો। એ બ્રાઉઝરમાં ગયા બાદ તમારે ગૂગલની વેબસાઇટ ઓપન કરવાની રહેશે। મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે અહીં ગૂગલ ક્રોમ તમને જોવા મળે છે, એના ઉપર આપણે ક્લિક કરીશું। અહીં આપણે નવા ટેબની અંદર તમને સર્ચ કરવા માટેનું જે પૂછે છે, અહીં જે સર્ચ તમને ઓપ્શન જોવા મળે છે ત્યાં તમારે ફક્ત ટાઈપ કરવાનું છે UIDAI। મિત્રો, ત્યારબાદ .gov.in જે લખેલું આવે છે એ તમારે અહીં બેક સ્પેસ દ્વારા એને ડિલીટ કરી દેવાનું છે। ડિલીટ કર્યા બાદ તમારે અહીં એન્ટર બટન ઉપર ક્લિક કરવાનું છે। ક્લિક કરશો એટલે મિત્રો પહેલી જ વેબસાઇટ તમને જોવા મળશે। આ જે વેબસાઇટ છે એ તમારે મિત્રો ઓપન કરવાની નથી, પણ આ જે વેબસાઇટ તમને જોવા મળે છે એના સૌથી નીચે તમને એક ઓપ્શન જોવા મળે છે, ડાઉનલોડ E-Adhar ઇઝીલી યુઝિંગ ગૂગલ। તો મિત્રો, આ જે બટન છે એ બટન ઉપર તમારે ક્લિક કરવાનું છે। ક્લિક કર્યા બાદ સૌપ્રથમ તમને Hi, I'm your Google Assistant, here to help you download E-Adhar step by step. First, select a preferred language, then tap on the continue button. મિત્રો, સૌપ્રથમ તમને અહીં લેંગ્વેજ સિલેક્ટ કરવા માટેનું પૂછે છે। મિત્રો, અહીં આપણે ગૂગલ દ્વારા આ આધાર કાર્ડ ડાઉનલોડ કરવા માટેનો પ્રયત્ન કરીએ છીએ, એટલા માટે ગૂગલ વોઇસ છે એ પણ સાથે સાથે તમને સંભળાશે। તો મિત્રો, અહીં લેંગ્વેજ સિલેક્ટ કર્યા બાદ તમારે અહીં કન્ટિન્યુ બટન ઉપર ક્લિક કરવાનું છે। I'll help you download the Aadhaar through a few simple steps. To start, tap on the continue button. મિત્રો, અહીં નેક્સ્ટ ઓપ્શન તમને જોવા મળે છે, ફરીથી કન્ટિન્યુ ટર્મ્સ એન્ડ સર્વિસ એન્ડ પ્રાઇવસી પોલિસી તમને જોવા મળે છે। એ તમારે વાંચવી હોય તો તમે વાંચી શકો છો, અથવા તો તમે એને સ્કીપ કરીને કન્ટિન્યુ બટન ઉપર ક્લિક કરી શકો છો। મિત્રો, અહીં આપણે કન્ટિન્યુ બટન ઉપર ક્લિક કરીશું। Now, please enter the 12-digit Aadhaar number of the member. મિત્રો, ત્યારબાદ તમને અહીં જે નેક્સ્ટ ઓપ્શન જોવા મળે છે એ ઓપ્શનમાં તમારા જે આધાર કાર્ડ છે એની અંદર જે 12 ડિજિટ આપેલા હોય છે એ 12 ડિજિટ તમારે અહીં એન્ટર કરવાના રહેશે। તો મિત્રો, અહીં આપણે 12 ડિજિટ એન્ટર કરી દઈશું। મિત્રો, 12 ડિજિટ એન્ટર કર્યા બાદ અહીં કન્ટિન્યુ બટન ઉપર આપણે ક્લિક કરીશું। Next, you need to enter the CAPTCHA code. Here's an example below. Tap on the continue button to enter the CAPTCHA code. તમારે આ કેપ્ચા કોડ ટાઈપ કરવાનો નથી, પણ તમારે અહીં કન્ટિન્યુ બટન ઉપર ક્લિક કરવાનું છે। Here, please enter the letters and numbers exactly as shown in the highlighted box above. ત્યારબાદ મિત્રો, નેક્સ્ટ બટનમાં અહીં કેપ્ચા કોડ આપણે એન્ટર કરીશું। Tap on the continue button to submit the CAPTCHA code. You'll receive OTP once verified and use it to download the E-Adhar. ત્યારબાદ મિત્રો, તમારે કન્ટિન્યુ બટન ઉપર ક્લિક કરવાનું છે। We're almost there. Now, enter the 6-digit OTP that you received via SMS. ત્યારબાદ મિત્રો, તમને 6 ડિજિટ એટલે કે 6 આંકડાનો ઓટીપી તમારા મોબાઈલમાં રિસીવ થશે। આ જે ઓટીપી છે એ તમારે અહીં એન્ટર કરવાનો રહેશે। મિત્રો, ઓટીપી આપણને રિસીવ થઈ ગયો છે, એ ઓટીપી આપણે અહીં ટાઈપ કરીશું।
14 મિત્રો ઓટીપી ટાઈપ કર્યા બાદ અહીં કન્ટિન્યુ બટન ઉપર આપણે ક્લિક કરીશું. Okay, the E-Adhar is ready to download. Remember, the password to open the PDF is the first four letters of your name in capitals and year of birth, as in Aadhaar. મિત્રો આ જે ઓટીપી એન્ટર કર્યા બાદ હવે આ આધાર કાર્ડ ડાઉનલોડ કરવા માટે તૈયાર છે. અને મિત્રો આ જે પીડીએફ ડાઉનલોડ થશે એ પાસવર્ડ સાથે પ્રોટેક્ટેડ હશે. તો તમારે પાસવર્ડ કઈ રીતે એન્ટર કરવાનો રહેશે એ હું તમને જરા કહી દઉં. તો એના માટે તમારું જે નામ હશે એ નામના શરૂઆતના 4 કેરેક્ટર તમારે લઈ લેવાના રહેશે. ત્યારબાદ તમારી જે જન્મ તારીખ હશે એના છેલ્લા મતલબ કે જન્મ વર્ષના જે 4 આંકડા છે એ તમારે લઈ લેવાના રહેશે. મિત્રો તમે અહીં જોઈ શકો છો કે તમે એક્ઝામ્પલમાં લખેલું જોવા મળે છે અનીશ શ્રીધર કુમાર અને જન્મ તારીખ છે 25/5/1990. એટલા માટે નામના શરૂઆતના 4 કેરેક્ટર લીધા છે અને જે જન્મ તારીખ છે એના છેલ્લા જે 4 કેરેક્ટર છે એ લીધા છે. તો મિત્રો આ રીતે તમે પાસવર્ડ એન્ટર કરીને તમે આ જે પીડીએફ છે એને ઓપન કરી શકો છો અને જે આધાર કાર્ડ તમને જોવા મળશે એની પ્રિન્ટ આઉટ કરી શકો છો. એનું તમે લેમિનેશન પણ કરી શકો છો અને સ્માર્ટ કાર્ડ જે પીવીસી ઓળખાય છે એ પણ તમે બનાવી શકો છો. મિત્રો અહીં આપણે ડાઉનલોડ E-Adhar બટન ઉપર ક્લિક કરીશું. E-Adhar has been મિત્રો તમે જોઈ શકો છો કે આ જે પીડીએફ ખરી એ ડાઉનલોડ થઈ ગઈ છે અને ડાઉનલોડ થયા બાદ એ ડાયરેક્ટ અહીં ઓપન પણ થઈ ગઈ છે. પણ અહીં જે પાસવર્ડ આપેલો છે એ પાસવર્ડ આપણે એન્ટર કરવું પડશે. મિત્રો પાસવર્ડ આપ્યાથી તમે અહીં જોઈ શકો છો કે આપણું આધાર કાર્ડ એ ડાઉનલોડ થઈ ગયું છે. તો મિત્રો તમે જોઈ શકો છો કે ગૂગલ દ્વારા આધાર કાર્ડ ડાઉનલોડ કરવું કેટલું સરળ છે. તો મિત્રો મને આશા છે કે આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે. તો મિત્રો જો તમે આ વિડીયોમાં અને આ યુટ્યુબ ચેનલમાં નવા હોવ તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. મિત્રો સબસ્ક્રાઈબ એક જ વાર કરવાનું રહેશે અને ત્યારબાદ જેટલા પણ વિડીયો આવશે એ વિડીયોમાં ફક્ત તમારે લાઈક કરવાનું રહેશે, શેર કરવાનું રહેશે અને કોમેન્ટ કરવાનું રહેશે. તો મિત્રો ફરીથી મળીશું એક નવી જ માહિતી સાથે એક નવા જ વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ.